वेलकम टू डिजिटल अलायंस। डिजिटल अलायंस में आप सौ मित्रों स्वागत है। सौ प्रथम तो मित्रों, जो तमे अपनी आ चेनल डिजिटल अलायंस ने हजू सुधी सब्सक्राइब न करेल हो तो सब्सक्राइब करवा विनंती है, तेमज बाजू में दर्शावेल बेल आइकन ने पण प्रेस करजो, जेथी तमने अपनी आ चेनल ना तमाम नोटिफिकेशन सरळताथी मळता रहे। मित्रों, आप सौ जाणो छो तेम अपनी आ चेनल पर विविध सहाय योजना अंगेना विडियो, खेडूतोने लगती माहिती, तेमज जमीन मिलकत ने लगता अलग अलग टॉपिक पर चर्चा करवामां आवे छे। आज एक एवो टॉपिक लईने आव्या छे, जमीन मिलकत ने लगतो टॉपिक छे, लैंड ग्रेबिंग एक्ट। सरल भाषा में समझूती मेळवानी छे, अरजी कई रीते करवी, कोने फायदो थशे, कोने नुकसान थशे वगैरह बाबतो छे, एनी चर्चा करवानी छे। तमे लैंड ग्रेबिंग एक्ट विशे सांभळी तो हशे ज, पण ए उपर छली माहिती होय के 10 वर्षनी सजा थई शकशे अने जे भूमाफियाओ है ये खेर नहीं, एवं तमे समाचार माध्यमों में सांभळेलू हशे। तो खरेखर वास्तविक स्वरूप केवुं आ कायदानुं अने ए कोने कोने लाभ मळी शकशे अने कोने कोने नुकसान थशे, ए तमाम बाबतनी आ कायदामां आ जोगवायो छे अने ए बाबतोनी आपणे ए चर्चा करवानी छे। तो सरळ भाषामां आपणे समजूती मेळवीशुं लैंड ग्रेबिंग एक्ट विशे। तो पहला तो एक शब्दो छे, त्रण शब्दों, विधेयक, अधिनियम, नियमो, कायदो, एक्ट, ए शब्दों पण ए अधिनियमना पर्याय शब्दों छे। तो पहला आपणे विधेयक शब्द जोईए के विधेयक शब्द शुं छे, कारण के तमे वारंवार आवा शब्दों सांभळता होय तो न खबर होय तो पहला ए शब्दों ने खरेखर समझी लेवा जोईए के विधेयक एटले शुं। विधेयक ने आम तो खरड़ो पण कहेवामां आवे छे। तो सरकार द्वारा कंईक एवुं नक्की करवामां आवे कि अमे आवुं कंईक लावा मांगीए छीए, एमां डिटेल तमाम डिटेल लखेली होय, एक प्रकारनो जे कायदो छे, जे पसार न थयेलो कायदो छे एने विधेयक कहेवामां आवे छे। ए सरकारे पोते तैयार करेलो, अथवा सरकार न तैयार करे तो कोई पण बीजा कोई धारासभ्य होय, विधानसभाना सभ्यो, ए पण तैयार करीने ए गृहमां रजू करी शके, विधानसभामां ए रजू करी शके। संसद होय, तमे केन्द्रीय बाबतो थी वाकेफ होय तो त्यां संसद होय केन्द्रीय लेवले, तो त्यां संसद होय तो ए गृहनो कोईपण सभ्य छे ए विधेयक रजू करी शके। ए सरकारी सभ्य होय एटले के जेनी सरकार होय जे पक्षनी, एमां कोई मंत्री रजू करे विधेयक तो ए सरकारी विधेयक कहेवामां आवे छे, ने कोई सामान्य धारासभ्य आवुं विधेयक रजू करे तो ए खानगी विधेयक कहेवामां आवे छे। जे सामान्य धारासभ्यनुं विधेयक मोटा भागे गृहमां टकतुं नथी, कारण के ए पार्टीनी बहुमती नथी होती, अथवा तो ए विधेयक ने समर्थन करनार वर्ग होतो नथी, मोटे भागे होय ए सरकारी विधेयक ज होय छे ने सरकारशीना मंत्री द्वारा ए रजू करवामां आवेलो होय छे। विधेयक एमां अलग अलग जोगવાય હોય છે કે આવો અમે કાયદો હવે લેવામાં માંગીએ છીએ। હવે જે વિધેયક છે એ સર્વસંમતિથી પસાર થઈ જાય, એમાં કદાચ કોઈ સુધારા પણ થઈ શકે તો એ અધિનિયમ બને છે। અધિનિયમનું બીજું નામ કાયદો પણ છે અને અંગ્રેજીમાં એને એક્ટ પણ કહેવામાં આવે છે। તો આ ત્રણેય શબ્દોનો અર્થ એક જ થાય છે, અધિનિયમ, કાયદો, એક્ટ। તો એમાં એ જોગવાઈ હોય છે અલગ અલગ, એને કલમ, એમાં કલમ આપેલી હોય છે, કાયદામાં કલમ હોય, અધિનિયમમાં કલમ હોય, એક્ટમાં કલમ હોય, ત્રણેય શબ્દો છે તમારે એક જ સમજવાના છે। અધિનિયમમાં કલમ આપેલી હોય, અંગ્રેજીમાં સેક્શન કહેવામાં આવે છે કે સેક્શન 151, સેક્શન 1, સેક્શન 2, સેક્શન 3, એ રીતે એમાં કલમ આપેલી હોય છે, કલમ 1, કલમ 2, કલમ 3, એ રીતે કલમ આપેલી હોય છે। કલમ આપેલી હોય એને અધિનિયમ કે કાયદો કે એક કહેવામાં આવે છે। એ જે ગૃહ દ્વારા પસાર કરવામાં આવે છે, ગૃહ એટલે રાજ્ય લેવલે વાત કરતા હોય તો એ વિધાનસભામાં એ પસાર કરવામાં આવેલો છે બહુમતી દ્વારા, તો એ અધિનિયમ બનેલો હોય છે। અધિનિયમમાં છે એ પૂરી જોગવાઈઓ આ હોતી નથી, એમાં એમાં લખેલું હોય છે અધિનિયમમાં કાયદામાં કે રાજ્ય સરકાર આ બાબતના નિયમો બનાવી શકશે, તો ત્યારબાદ છે એ નિયમો ડિટેલમાં બનાવવામાં આવે છે ને એ અધિનિયમ છે એની સાથે સુસંગત જ હોય છે। તો નિયમો છે એ કાયદો પસાર થયા બાદ નિયમો બને છે, પહેલા નિયમો ન બને, પહેલા કાયદો જ બને, એની પહેલા વિધેયક આવે અને પછી કાયદો બને અને પછી એ રાજ્ય સરકાર નિયમો બનાવે છે। તો આપણે એક ઉદાહરણ દ્વારા સમજૂતી મેળવી લઈએ, માની લઈએ કે આપણે અધિનિયમમાં છે એવી જોગવાઈ કરવામાં આવી છે, રાજ્ય સરકાર નક્કી કરે એટલી ફી આ ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ હેઠળ કોઈ અરજી કરે
तो ये चूकवी पड़ से, राज्य सरकार नक्की करे ते फी, एवं लखेलू हो तो अँ स्पष्ट लखेलू नहीं होत कि 2000 रुपया फी चूकवी पड़े, घनी वक्त लखेली पण होय छे कि 2000 फी चूकवी पड़े, पण मानी लो कि एवो शब्द वापरे अधिनियम में कि राज्य सरकार नक्की करे तेटली फी चूकवी पड़ से, एटले सरकार नियमों बनाए में एक जोगवाई करी ले छे के 2000 रुपया फी चूकवी पड़ से, तो एनो फायदो ए छे कि अधिनियम में जो जोगवाई डायरेक्ट करी नाखे कि 2000 रुपया फी ए चूकवी पड़ से, तो ये अधिनियम में सुधारो करवो ये थोड़ी अघरी वस्तु छे, नियमों बनावा होय ए 2000 ना 4000 करवा होय आवता वर्षे फी में, तो ये नियमों में तरत सरकार छे ए बदली सके, तो नियमों एटला माटे होय छे तरत बदली सकाय, पण ए आ जे अधिनियम में जोगवाई होय एनी साथे सुसंगत होय जोईए, तो नियमों अने कायदा ए बन्ने बाबतो छे ए आ गुजरात जमीन पचावी पाड़वा पर प्रतिनिधि प्रतिबंध अधिनियम 2020 एना विषे आपणे चर्चा करीशुं, पहेला कायदानी चर्चा करीशुं अने पछी आपणे नियमों जोईशुं, नियमोमां जोगवाई करेली छे कि अरजी कई रीते करवी, अरजीनो नमूनो केवो होय छे, तमाम बाबतो आपणे जोई लईशुं। तो आ विधेयक छे सन 2020 गुजरात विधेयक क्रमांक 19, तो सरकार द्वारा आ विधेयक रजू करवामां आवेलुं छे, आज विधेयक छे ए कायदो पण बनेलो छे, विधेयक अने कायदामां बहु कंई फेर नथी होतो, पण तमने हूँ आ विधेयक माथी ज माहिती आपी, कारण के आ विधेयक छे गुजरातीमां छे अने एक्ट छे, आ जे एक्ट पसार करवामां आवेलो छे कायदो ए अंग्रेजीमां छे, एटले विधेयक अने कायदामां कंई फेर नथी, एटले हूँ तमने आ गुजराती जे अनुवाद छे आ विधेयक छे गुजराती ए विधेयकमांथी तमने आखी माहिती आपीश, कारण के जे विधेयक सरकार द्वारा रजू करवामां आवेलुं छे विधानसभामां ए ज विधेयक कोईपण जातना सुधारा विना એ પાસ થયેલું છે, એટલે આપણે આ વિધેયક દ્વારા જ એ આખા કાયદાનો અભ્યાસ કરીશું, અને ત્યારબાદ છે એ રાજ્ય સરકાર નિયમો બનાવેલા છે એ નિયમો પણ જોઈશું। તો ટૂંકી સંજ્ઞા વ્યાપ્તિ અને આરંભ આવું કંઈક લખેલું હોય પહેલી કલમમાં મોટે ભાગે કાયદાની, આ તમે આ વિધેયક છે અત્યારે વિધેયકમાં પણ આ રીતે લખેલું હોય છે, આ કાચું વિધેયક વિધેયક હોય છે એ પસાર ન થયું હોય વિધાનસભામાં એ પહેલાનું હોય છે, કાયદો વિધાનસભામાં પસાર ન થયેલો હોય એ પહેલાનું હોય છે, મોટે ભાગે કાયદા જેવું જ હોય છે, એ તમે એને કાયદો સમજો તો પણ કોઈ વાંધો નથી। પછી બીજી કલમ છે આ બધી વ્યાખ્યાઓ આપેલી હોય જમીનની વ્યાખ્યા અને સરકાર એટલે ગુજરાત સરકારને, એ તમને આ કાયદો વાંચશો તો જાણવા મળશે। હવે જમીન પચાવી પાડનાર એટલે જમીન પચાવી પાડનાર વ્યક્તિ અને તેમાં કોઈ વ્યક્તિને જમીનનો ગેરકાયદેસર કબજો લેવા માટે અથવા એવી જમીન ઉપર અનધિકૃત માળખાના બાંધકામ માટે નાણાકીય સહાય કરે અથવા એવી જમીનનો ભોગવટેદારો પાસેથી ગુનાહિત ધાકધમકીથી ભાડું વળતર બીજા ચાર્જ વસૂલ કરે અથવા વસૂલવાનો પ્રયત્ન કરે અથવા ઉપર જણાવેલા કૃત્યો પૈકી કોઈ કૃત્ય કરવામાં મદદગારી કરે તેવી વ્યક્તિનો સમાવેશ થાય છે। તો જમીન પચાવી પાડનાર કોને ગણવું તો એની પણ વ્યાખ્યા અહીં આપેલી છે, જમીન પચાવી પાડવી એની પણ અહીં વ્યાખ્યા આપેલી છે। તો જમીન તમારી જમીન નથી ને તમે બીજી જગ્યાએ કોઈને કોઈનો કબજો લઈ લ્યો, કોઈ પ્રાઇવેટ વ્યક્તિનો, કોઈ સંસ્થાનો, ખાનગી કે કોઈ સરકારી જમીન પર પણ તમે કબજો કરો તો આ કાયદા હેઠળ એ જમીન પચાવી પાડવી એવી વ્યાખ્યા અહીં કરવામાં આવેલી છે, આ ચ છે એ એમના માટે છે। તો વ્યક્તિમાં આ બધાનો સમાવેશ થાય છે એ તમે જોઈ લેજો, એ કોઈ ખાસ અગત્યનું નથી। આ તમામ જે ચોખવટ અહીં કરવામાં આવેલી હોય છે, કારણ કે ક્યારેક કોર્ટમાં કેસ જતા હોય તો એ એ જે અર્થઘટનનો પ્રશ્ન ન રહે એટલા માટે થઈ અને આ બધાની જે વિશેષમાં ચર્ચા કરવામાં વિગતે ચર્ચા કરવામાં આવેલી હોય છે, એ જમીન કોને કહેવી એની પણ વ્યાખ્યા એટલા માટે જ અહીં એ કરેલી છે, બાકી જમીન એટલે શું હોય તો તમને ખબર જ હોય, પણ છતાં પણ એ આ કાયદા મુજબ કોને જમીન ગણવી એની પણ અહીં એ ચોખવટ કરવામાં આવેલી છે। કોઈપણ સ્વરૂપમાં જમીન પચાવી પાડવી એ પ્રતિબંધિત રહેશે અને ગેરકાયદેસર જાહેર થશે, અને જમીન પચાવી પાડવા સાથે સંકળાયેલી અથવા તેના કારણે થતી કોઈપણ પ્રવૃત્તિ આ અધિનિયમ હેઠળ શિક્ષાને પાત્ર ગુનો રહેશે। તો આ હતી 3 નંબરની કલમ, 4 નંબરની કલમ, 4 નંબરની કલમમાં પણ એવું જ કંઈક લખેલું છે કે જમીન પચાવી પાડવાય અથવા પચાવી પાડવી જોઈશે નહીં, પોતે અથવા કોઈ મદદગારી કરે તો પણ એ જમીન પચાવવી
એ પચાવી પાડી એવું ગણાશે. હવે અહીં લખેલું છે, થોડુંક તમે વાંચી લેજો, નહીં તો આપણો વિડીયો પણ થોડોક લાંબો થઈ જશે. શિક્ષા અહીં લખેલી છે, શિક્ષા કઈ કઈ થશે. તો અહીં જે છે જોગવાઈ કે જમીન પચાવી પાડવા માટે કોઈ વ્યક્તિને ઉત્તેજન આપે તો ઉશ્કેરણી કરે તો પણ એ શિક્ષા થઈ શકશે. અહીં ક ખ ગ ઘ ચ એ બધા કૃત્યો છે, એ કૃત્યો કરે તો એને દોષિત ઠરીએથી 10 વર્ષ કરતાં ઓછી નહીં પણ 14 વર્ષની મુદત સુધીની કેદની અને એવી મિલકતોની જંત્રીની કિંમત સુધીના દંડની શિક્ષા થશે. તો 10 વર્ષની કેદની સજા છે, બહુ ખાસ અગત્યનું છે. કોઈ જમીન પચાવી પાડેલી હોય તો એ 10 વર્ષની સજા પણ થઈ શકશે, 12 વર્ષની થઈ શકશે અને 14 વર્ષની સજા પણ થઈ શકશે. 10 વર્ષ કરતાં ઓછી સજાની જોગવાઈ નથી. તમારે 10 વર્ષ તો એ વ્યક્તિને સજા થશે જો સાબિત થશે તો. કંપનીઓ કરેલા ગુના, અહીં આપણે કંપનીઓને આપણે બાદ બાકી કરી લે, તમે વાંચી લેજો, એ કોઈ ખાસ અગત્યનું નથી. તમારે આ જરૂર હોય તો તમને હું PDFની લિંક પણ મોકલીશ. તો આમાં વિશેષ કોર્ટની રચના પણ કરવામાં આવેલી છે, તમારે બહુ ખાસ તમારા માટે અગત્યનું નથી, તમારે જરૂર હોય તો એ થોડુંક વાંચી લેજો. પબ્લિક પ્રોસિક્યુટર એ સરકાર તરફથી જે સરકારી વકીલ હોય એની નિમણૂક છે, એ રાજ્ય સરકાર કરશે. વિશેષ કોર્ટની કાર્યરતિ અને સત્તા અહીં 9 નંબરની કલમમાં આપેલું છે, એ પણ તમારા માટે કોઈ ખાસ અગત્યનું નથી. આપણે જોઈ લઈએ ઉપર છેલ્લી માહિતી, ત્યારબાદ આપણા માટે અગત્યના છે એ આના જે નિયમો છે એ અગત્યના છે. હવે આ ખાસ અગત્યનું સાબિતીનો બોજો. હવે મોટે ભાગે એવું હોય છે કે સાબિત છે એ કોઈ વ્યક્તિ અરજી કરે કે આ વ્યક્તિએ મારી ઉપર હુમલો કરેલો છે, તો એ વ્યક્તિએ સાબિત કરવાનું કે મારી ઉપર હુમલો કરેલો છે, અથવા તો એ પોલીસ તપાસ કરે અને પોલીસ નક્કી કરે કે કોઈ વ્યક્તિએ આ વ્યક્તિ ઉપર હુમલો કર્યો છે. હવે આમાં એક અપવાદ છે આ કાયદામાં સાબિતીનો બોજો, તો આ તમને ખાસ વાંચીને સંભળાવું છું. આ અધિનિયમ હેઠળની કોઈ પણ કાર્યવાહીઓમાં જમીન પચાવી પાડી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હોય અને આવી જમીન પ્રથમ દ્રષ્ટિએ સરકાર અથવા ખાનગી વ્યક્તિની માલિકીની હોવાનું પુરવાર થાય ત્યારે વિશેષ કોર્ટ માની લેશે કે જેના પર જમીન પચાવી પાડી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હોય તેવી વ્યક્તિ જમીન પચાવી પાડનાર છે અને તેણે જમીન પચાવી પાડી નથી તેમ સાબિત કરવાની જવાબદારી આવી વ્યક્તિ પર રહેશે. એટલે માની લો કે કોઈ વ્યક્તિ ઉપર એવો આક્ષેપ થાય, કોઈ વ્યક્તિ ફરિયાદ કરે કે આ વ્યક્તિએ મારી જમીન પચાવી પાડેલી છે, તો જે ફરિયાદી છે એને કશું કરવાનું રહેતું નથી. જેના પર ફરિયાદ કરવામાં આવેલી છે સામેવાળી જે પાર્ટી છે એમના પર જવાબદારી છે કે પોતે આવો ગુનો કર્યો નથી એવી સાબિત કરવાની જવાબદારી એ વ્યક્તિ પર રહેશે. એ આ અધિનિયમની ખાસ એક લાક્ષણિકતા છે, સાબિતીનો બોજો છે એ વ્યક્તિ પર છે. જેના પર આરોપ મૂકવામાં આવ્યો છે એ વ્યક્તિ પર આવી એ બાબતનો એ સાબિતીનો બોજો નાખવામાં આવેલો છે. બાકી અહીં એ લખેલું છે, તમે એ પણ બાકી વાંચી લેજો તમારી રીતે. પોલીસ અધિકારી દ્વારા માહિતી નોંધવા અને તપાસ હાથ ધરવા બાબત પોલીસ અધિકારીને તપાસ કરવાની છે. એ પોલીસ અધિકારી છે એ મદદનીશ પોલીસ કમિશનરના દરજ્જાથી ઉતરતા દરજ્જાના ન હોય તેવા પોલીસ અધિકારી દ્વારા આની તપાસ કરવી જોઈશે. આ અધિનિયમની જોગવાઈ હેઠળ ગુનાની કોઈ પણ તપાસ નાયબ પોલીસ અધિક્ષકના દરજ્જાથી ઉતરતા દરજ્જાના ન હોય તેવા પોલીસ અધિકારી અથવા રાજ્ય સરકાર દ્વારા પોલીસ કમિશનરની નિમણૂક કરવામાં આવી હોય તેવા વિસ્તારો માટે મદદનીશ પોલીસ કમિશનરના દરજ્જાથી ઉતરતા દરજ્જાના ન હોય તેવા પોલીસ અધિકારી દ્વારા કરવી જોઈશે નહીં. તો એ અહીં આપેલું છે. નાયબ પોલીસ અધિક્ષક જે તમે DYSP પણ કહેતા હોય છે એ નાયબ પોલીસ અધિક્ષક, એનું ગુજરાતી છે.
बाकी अहीं जे विगत छे ए पचावी पाड़ेली जमीन बीजाने आपवा पर प्रतिबंध होवा बाबत, कोई व्यक्ति जमीन पचावी पाड़ेली होय तो ए बीजाने वेचे तो पण एमना पर ए बन्ने पर कार्यवाही थई शके। तो आ छे ए सरकार द्वारा ए विधेयक लावामां आवेलुं हतुं ने आज विधेयक छे ए पसार थई गयेलुं छे। आ कौशिक पटेल द्वारा लेवामां आवेलुं हतुं, कौशिक पटेल द्वारा। तो आ रीते सरकारी विधेयक छे आ सरकार द्वारा लेवामां आवेलुं छे अने एना पर एक्ट बनावामां आवेलो छे। एक्ट पण आ सेम टू सेम ज छे, आ जे कलमनी जोगवायो छे ए समान समान जोगवायो छे, एटले तमने मैं आ विधेयक परथी आखी माहिती आपेली छे। हवे आपणे खास अगत्यनो आपणा माटे छे ए नियमो छे। नियमो शुं कहेवा मांगे छे, गुजरात जमीन पचावी पाड़वा पर प्रतिबंध अधिनियम 2020 हेठळ ना आ आ नियमो छे। अहीं लखेलुं छे के गुजरात जमीन पचावी पाड़वा पर प्रतिबंध अधिनियम 2020 नी कलम 16 पेटा कलम 1 थी मळेली सत्ता नी रुए गुजरात सरकार आथी नीचेना नियमो करे छे। हवे एक विधानसभाए जे खरडो पसार करेलो छे, कायदो बनेलो छे, एमां एक सत्ता आपवामां आवी छे। आ कलम जे 16 छे एमां एक सत्ता आपेली छे गुजरात सरकारने के राज्य सरकार छे आना नियमो बनावी शकशे। तो ए कायदामांथी मळेली सत्ता छे सरकारने, ત્યારબાદ એણે નિયમો બનાવેલા છે। તો નિયમો છે એ ખાસ અગત્યના છે એ જોઈ લઈએ। અહીં પણ વ્યાખ્યા આપેલી હોય ગામ એટલે જમીન મહેસૂલ અધિનિયમ 1879 ની કલમ 7 કઠળ જાહેર કરેલ મહેસૂલી ગામ એ કોઈ ખાસ અગત્યનું નથી। હવે અરજી કરવા માટેની કાર્યપદ્ધતિ છે ખાસ અગત્યની છે। હવે ખાસ નોંધી લઈએ, વિવાદિત જમીન જે જગ્યાએ આવેલ હોય તે વિસ્તાર પર હકુમત ધરાવતા જિલ્લા કલેક્ટરને વ્યક્તિગત અથવા ટપાલ દ્વારા અરજી કરવી જોઈશે। દરેક અરજી ઠરાવેલ નમૂનામાં કરવી જોઈશે અને અરજદાર દ્વારા યોગ્ય રીતે સહી કરવી જોઈશે અને ખરાઈ કરવી જોઈશે। દરેક અરજી સાથે અરજદારને જેના પર આધાર રાખવાનું ધાર્યું હોય તે તમામ દસ્તાવેજોના દરેક પાના પર યોગ્ય રીતે સહી કરીને તેની 3 નકલમાં રાખવી જોઈશે। અરજીની સ્વીકૃતિ પહોંચ આપવી જોઈશે અને તે હેતુ માટે નિભાવવામાં આવતા રજિસ્ટરમાં તેની નોંધ કરવી જોઈશે। અરજી ફી છે એ આ અધિનિયમ હેઠળ દરેક અરજી સાથે અરજી ફી રૂપિયા 2000 પૂરા ઇલેક્ટ્રોનિક માધ્યમથી ચૂકવવી જોઈશે અને સમિતિ દ્વારા તપાસ। હવે કોઈ વ્યક્તિએ અરજી આપેલી છે કે એક્સ વાય ઝેડ વ્યક્તિએ મારી જમીનમાં આ કબજો કરેલો છે અને અનધિકૃત કબજો છે અને આ લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે એને દૂર કરવા યોગ્ય કબજો છે, તો એ ગેરકાયદેસર કબજો છે, તો એ અરજી આવી રીતે કરેલી હોય તો એ કલેક્ટર છે એ સંબંધિત પ્રાંત અધિકારીને અથવા પોતાને યોગ્ય ગણે તેવો પોલીસ અધિકારી સહિતના બીજા કોઈ અધિકારીને તપાસ એ સોંપી શકશે। મામલતદારશ્રીને પણ એ આવી તપાસ સોંપતા હોય છે, ડેપ્યુટી કલેક્ટરને પણ સોંપતા હોય છે। અહીં પ્રાંત અધિકારી છે એ ડેપ્યુટી કલેક્ટર જ છે। તો અને પોલીસને લગતું કોઈ હોય અને પોલીસ એવું લાગે કલેક્ટરને કે પોલીસને પણ એ સોંપવા જેવું છે તો પોલીસને પણ એ આવી તપાસ છે એ સોંપી શકે। એ સમિતિ દ્વારા એ તપાસ છે એ સોંપવામાં આવેલી છે ને, સમિતિ હોય એમાં કલેક્ટર હોય છે। સરકારી જમીનના કિસ્સામાં અથવા જે વ્યક્તિ પર જમીન પચાવી પાડવાનો આરોપ મૂકવામાં આવ્યો હોય તે વ્યક્તિ માથાભારે વ્યક્તિ હોય તેવા કિસ્સામાં કલેક્ટર અથવા રાજ્ય સરકાર આપમેળે ગુનાની ન્યાયિક નોંધ લઈ શકશે અને ત્યારબાદ પેટા નિયમો 3-10 અનુસાર પગલાં લઈ શકશે। તો સરકારી જમીન છે એમાં કોઈ દબાણ કરેલું હોય તો પણ એ સામે ચાલીને, કોઈ અરજી નથી કરેલી પણ સરકાર છે એ સામે ચાલીને એના પર એ લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે એ ફરિયાદ લઈ નોંધી અને એ તપાસ કરી અને આ એક્ટ હેઠળ કાર્યવાહી કરી શકશે। અરજી મળીએથી પ્રાંત અધિકારી અથવા જેમને અરજી મોકલવામાં આવી છે તેવા અધિકારી સંબંધિત સત્તાધિકારીને તમામ વિગતો ધરાવતો અહેવાલ અને તેમના દ્વારા આપવામાં આવેલી પરવાનગી સુસંગત દસ્તાવેજો સાથે 5 દિવસની અંદર રજૂ કરવા જણાવશે। તો 5 દિવસમાં એ તપાસ કરીને રિપોર્ટ આપશે એ જે નીચલે સ્તરના અધિકારી છે કલેક્ટરથી।
એ અધિકારીઓ છે એ 5 દિવસની અંદર છે એ આ રિપોર્ટ કરશે. જુદા જુદા સત્તાધિકારીઓ તરફથી મળેલ અહેવાલો અને રેકોર્ડોના આધારે અરજદારની પ્રથમ દ્રષ્ટિએ કાયદેસર સ્થિતિ સુનિશ્ચિત કરવા માટે તપાસ હાથ ધરવી જોઈશે અને જમીનના માલિકી હકને સ્થાપિત શકાશે કે કેમ તે અંગેનો નિર્ણય જણાવવો જોઈશે. પ્રાંત અધિકારી અથવા જેની અરજી મોકલવામાં આવી હોય તેવા અધિકારીએ વિવાદિત જમીન અનધિકૃત રીતે બળ વાપરીને ધમકી ધાકધમકી આપીને છડકપટથી અથવા છેતરીને છેતરપિંડી કરીને અને અથવા બનાવટી દસ્તાવેજ કરીને વિવાદિત જમીનનો કબજો ધરાવવામાં આવ્યો છે અથવા કબજો ધરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કેમ તેની તપાસ પણ કરવી જોઈશે. અને પ્રાંત અધિકારી અથવા કલેક્ટરે અધિકૃત કરેલા અધિકારીએ અરજી મળ્યાની તારીખથી 21 દિવસની અંદર કલેક્ટરને આખરી અહેવાલ રજૂ કરવો જોઈશે. અહેવાલમાં અધિનિયમ હેઠળ પ્રથમ દ્રષ્ટિનો ગુનો સ્થાપિત થાય છે કે નથી થતો તે બાબત જણાવવી જોઈએ. સમિતિ પોતે જરૂર જણાય તો વધુ તપાસ માટે પણ જણાવી શકશે. તો આખી આની સમિતિ છે એ સમિતિ નિર્ણય લેશે કે વધુ તપાસ કરવી કે કેમ. સરકાર દ્વારા જોડેલી શરતો સાથે કોઈ વ્યક્તિને ફાળવેલ હોય અથવા પટ્ટે આપેલ હોય તેવી જમીનનો અનધિકૃત ચાલુ રાખેલો કબજો સક્ષમ સત્તાધિકારી દ્વારા રદ કરવામાં આવ્યો હોય અથવા પટ્ટો પૂરો થયો હોય અને તાજો કરવા માટેની અરજીની વિચારણા કરવામાં આવી ન હોય ત્યારે તેવા કિસ્સામાં સમિતિ આવા સંજોગો હેઠળ આવા કૃત્યાને જમીન પચાવી પાડવા તરીકે ગણશે. તો કોઈની જે જમીનને પટ્ટે આપેલી હોય કોઈને સરકારે આપેલી હોય પટ્ટે તો એ 10 વર્ષના પૂરા થઈ ગયા હોય, માની લો કે 10 વર્ષના પટ્ટે છે તો એ 10 વર્ષ પછી એ રિન્યૂ માટેની અરજી ન કરેલી હોય તો પણ એ જમીન પાડવા પચાવી પાડવાના કૃત્ય તરીકે ગણવામાં આવશે. સમિતિએ તપાસ અહેવાલની વિચારણા કરવી જોઈશે અને 21 દિવસની અંદર FIR દાખલ કરવા સહિતની આગળની કાર્યવાહી કરવાનો નિર્ણય કરવો જોઈશે. અને સમિતિ પોલીસને FIR દાખલ કરવાનો આદેશ કરે પછી બનતી ત્વરાએ એ કામકાજના 7 દિવસની અંદર દાખલ કરવી જોઈશે. સમિતિએ નક્કી કરેલું કે FIR કરવા મારી ભલામણ છે તો એ પોલીસે છે FIR છે બનતી ત્વરાએ કરવી જોઈશે અને 7 દિવસની અંદર એ દાખલ કરવી જોઈશે. સંબંધિત તપાસ અધિકારીએ પ્રથમ માહિતી અહેવાલની તારીખથી 30 દિવસની અંદર ખાસ કોર્ટ સમક્ષ છેવટનો અહેવાલ પણ રજૂ કરવો જોઈશે. જે અધિકારી આની તપાસ કરતા હોય, માની લો કે DYSP આ તપાસ કરે છે, તો એને અહેવાલ છે 30 દિવસની અંદર એ FIR દાખલ થઈ ગયા પછી 30 દિવસની અંદર આ કોર્ટમાં એનો અહેવાલ છે એ રજૂ કરવો જોઈશે. સમિતિના કાર્યો છે એ આપના માટે અગત્યના નથી એ તમે જોઈ લેજો. પૂછાણ માટે કેસ મોકલવાની ખાસ કોર્ટની સત્તા ખાસ કોર્ટ અધિનિયમની કલમ 9(1) હેઠળ આપમેળે અથવા કોઈ વ્યક્તિએ કોર્ટને કરેલ અરજી પરથી કોર્ટે જેને ન્યાયિક નોંધ લીધી હોય તેવી કોઈ બાબત સમિતિને પૂછાણ માટે મોકલી શકશે અને નિયમ 5 મુજબ સમિતિ પાસેથી ચકાસણી અહેવાલ માગી શકશે. તો એ ખાસ કોર્ટ છે એને એવી સત્તા છે કે સમિતિને પૂછાણ માટે પણ અહેવાલ એ મોકલી શકશે અને ચકાસણીનો અહેવાલ છે એ માગી શકશે. હવે આ નમૂનો છે, નમૂનો નિયમ 3(1) મુજબનો નમૂનો છે, અરજીનો નમૂનો. જિલ્લા કલેક્ટર અહીંયા જે તમારો જિલ્લો એ લખવાનું છે, અરજદારનું નામ, અરજદારના પિતાશ્રીનું નામ સરનામું લખવાનું છે, પ્રતિવાદીનું નામ, પ્રતિવાદી એક કરતાં વધારે હોય તો એના નામ લખવાના છે. તમે આને ટાઈપ પણ કરાવી શકો, બાકી આમાં જે એક નામ હોય તો અહીં નામ એ સમાઈ શકે એમ છે તો તમે એ રીતે પણ લખી શકશો, આનો ઉપયોગ પણ કરી શકશો. આ પ્રતિવાદીઓ એટલે કે એ જેને તમે ફરિયાદ કરવા માગો જે વ્યક્તિ સામે એ પ્રતિવાદીઓ ગણાય તો એમના નામ લખવાના છે, એમના પિતાનું કે પતિનું નામ, એમનું સરનામું લખવાનું છે. અને એક કરતાં વધારે પ્રતિવાદી હોવાના કિસ્સામાં દરેક પ્રતિવાદીનું નામ અને સરનામું અલગ દર્શાવવું અહીં લખેલું જ છે. પચાવી પાડેલ હોવાનું કહેવાથી જમીનની વિસ્તૃત વિગતો અહીં આપેલી આપવાની છે કે મોજણી નંબર, સર્વે નંબર ને શહેરી વિસ્તારના મોજણી નંબર ને વોર્ડ નંબર ને ટૂંકમાં જે લાગુ પડતું હોય, કોઈ TP સ્કીમ ન લાગુ પડતી હોય, TP નંબર નહીં આવે, બાકી સર્વે નંબર અને કોઈ ખેતીની જમીન હોય તો એ લખવાનું છે કે સર્વે નંબર આટલા અને હેક્ટર આટલી જમીન એ સાતબારમાં લખેલું હોય. એ મુજબ જમીનની જંત્રીની કિંમત છે એ ઓનલાઈન પણ મળી શકે તમારે,
એનો વિડીયો પણ આપણે બનાવેલો છે, ત્યાંથી પણ એ જોઈ શકાય અને સબ રજિસ્ટર કચેરીમાંથી પણ એ જંત્રીની કિંમત જોઈ શકાય। જમીન પર કોઈ મકાન અથવા માળખું છે કે કેમ એની પણ વિગત અહીં લખી શકાય। બાકી એ મિલકત વિશે તમારે અહીં જે કંઈ લખવાની વિગત છે એ સામે તમારે લખતું જવાનું છે। બહુ વધારાની વિગત હોય તો પણ અહીં એ તમે એ લખી શકો। અહીંયા અરજદારની જે સહી અથવા અંગૂઠાનું નિશાન કરવાનું છે અને તારીખ લખવાની છે અને સ્થળ તમે જે જગ્યાએથી અરજી કરેલી હોય એટલે કે તમારું કોઈ ગામ હોય તમારા ગામનું નામ અહીં લખવાનું છે। તો આ રીતે એ અરજીનો નમૂનો છે, આ નમૂનો છે જિલ્લા કલેક્ટર કચેરીમાં મોકલી આપવાનો છે અને એની ફી છે એ ભરવાની હોય ઇલેક્ટ્રોનિક સ્વરૂપે ભરવાની છે। તો કોઈને આવી અરજી કરવી હોય તો એ કોમેન્ટ કરે મને કે અમે આ જિલ્લામાંથી આવી આવી માહિતી મેળવવા માગીએ છીએ, ઇલેક્ટ્રોનિક સ્વરૂપે કઈ રીતે અરજી કરવી, એ ફી કઈ રીતે ભરવી, અરજીનો નમૂનો તમારી પાસે આવી જ ગયો છે તો એ ફી કઈ રીતે ભરવી એની માહિતી તમારે જોઈતી હોય તો તમે મને કોમેન્ટ કરજો કે અમારો આ જિલ્લો છે અને અમારે આવી એ અરજી કરવાની થાય છે, તો હું તમને એ જિલ્લાની કચેરીનો છે એ જિલ્લા કલેક્ટર કચેરીનો હું તમને ફોન નંબર પણ પૂરો પાડીશ, જેથી તમે ત્યાં પૂછાણ કરી શકો અને એ કોઈ માહિતી જોઈતી હોય તમારે ડિજિટલ સ્વરૂપે તમારે ફી મોકલવાની હોય તમે મોકલી શકો। બાકી આ નિયમો હેઠળ કે આ અધિનિયમો હેઠળ તમને કોઈ પણ પ્રશ્નો થતા હોય તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકશો અને આ અરજીનો નમૂનો જોઈતો હોય, આ નિયમો જોતા હોય તમારે, આ અધિનિયમની જરૂર હોય, અધિનિયમ એટલે કાયદો, અધિનિયમ એટલે કાયદો, તો કાયદો ને એક્ટ પણ કહેવાય, એ એક્ટની કોપી તમારે જોઈતી હોય, પછી આ વિધેયક જે વિધાનસભામાં લાવવામાં આવેલું છે એ વિધેયકની જરૂર હોય તમારે તો પણ તમે કોમેન્ટ કરજો, એ હું તમને બધાની તમને એ લિંક પ્રોવાઈડ કરી દઈશ, તેથી તમે એ લિંક ઉપરથી આ PDFના રૂપમાં તમે ડાઉનલોડ કરી શકશો। મિત્રો આપણી આ માહિતી ગમી હોય તો લાઈક જરૂર કરજો, આભાર।